વિનુદાદા અંબાડાવાળા દ્વારા પગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા સેવાસી આંબેડકર સુધી જશે અને બાદમાં બાળકોને ચિત્ર સ્પર્ધા અને કલમ વિશે માહિતી આપવામાં આવશે. વિનુદાદા અંબાડાવાળાએ પગ યાત્રાનું આયોજન કર્યું, તેમાં કલમ પૂજા શા માટે, સંવિધાન યાત્રા શા માટે, કલમ પૂજા કાર્યક્રમ ખેડૂતનું શસ્ત્ર હળ હોય છે એટલે પરિવાર માટે ખેતીકામમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે દશેરાના દિવસે પોતાની ખેતી ઓજારો અને પશુ ગાય ભેંસ બળદની પૂજા કરતા હોય છે ત્યારે ગાય ભેંસ બળદ એ આજીવિકાનું સાધન હોય છે એટલે ખેડૂતો હર હંમેશા પૂજા કરે છે. રાજાઓ રાજ કરતા ત્યારે સૈન્ય માટે, લડાઈમાં વિજય માટે હથિયારની પૂજા અર્ચના કરવામાં આવતી, ત્યારે સિલસિલો કાર્યક્રમ પ્રણાલીઓના પ્રમાણે ચાલી આવ્યું છે. પરંતુ વર્તમાન સમયમાં આપણે આપણા જ્ઞાનનું પ્રતીક, જ્ઞાન પ્રાપ્ત માટે જે હથિયાર ભૂલી ગયા છે એ હથિયાર છે આપણું એ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર આપણને સર્વ લોકોને ઉપયોગી એવી કલમ પેન જે સંવિધાનમાં આપતા ગયા છે. આ વધુ પ્રભાવશાળી છે તો પત્રકાર માટે હોય છે, ત્યારબાદ કાયદાશાસ્ત્રીઓ, તજજ્ઞો, લેખકો, વિદ્યાર્થીઓને ખાસ જરૂરી હોય છે. તેમ છતાં આપણે ખરેખર ભૂલી ગયા છે કે શું, તો તેમાં સન 2022માં ઓક્ટોબર દશેરાના દિવસે ગુજરાતના પ્રથમ પ્રયાસો કરતાં સફળતા મળી, જેથી આ વર્ષો પણ સમક્ષ ઉપસ્થિત કરવામાં આવ્યું. ત્યારે મંગળવારે બપોરે ગોત્રી પ્રાથમિક શાળાના પાસેથી સંવિધાન યાત્રા નીકળી સેવાસી ગામ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ચોક પહોંચે, ત્યારે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની વિચારધારા પર વ્યક્ત વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સ્વાગત ગીતની રમઝટ બોલાવવામાં આવી, ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમો પછી દરેક સ્પર્ધકને સંવિધાન કલમ મહાનુભાવના હસ્તે ઉપસ્થિતમાં આપવામાં આવશે. સાથે જ સંવિધાનનું પ્રચાર પ્રસારણ વધુ માટે દરેક ગામમાં સંવિધાન યાત્રા થવી જોઈએ માહિતી આપવામાં આવશે. તેમજ લક્ષ્ય દરેકના ઘરે સંવિધાન હોવું જોઈએ. ત્યારે અંબાડાવાલાના માધ્યમથી અંદાજિત 100થી વધુ સંવિધાન મહાનુભાવો, ગામના સરપંચ, ધારાસભ્ય, કોર્પોરેટર તેમજ પત્રકાર, વિદ્યાર્થીઓ, દરેક સંવિધાનની સન્માનિત કરવામાં આવે. દરેક શુભ કાર્યોમાં જરૂરથી સંવિધાન આપતા રહો. તેમજ નાના બાળકોને પેન આપવામાં આવી, તેમજ વહેલી તકે બાળકો માટે જાગૃતિ કરવામાં આવશે તેવું માનવામાં આવે છે. અને ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી એ શરૂઆત કરી અને આ તક સૌએ ઝડપીને આગળ વધ્યા છે, ત્યારે એકબીજાને સંવિધાનની યાત્રાના વિચારને આગળ લાવવા માટે હાકલ કરવામાં આવી. આજની યાત્રા, આજે દશેરાનો પર્વ છે, તે દિવસ નિમિત્તે જે શસ્ત્ર પૂજા જે લોકો કરતા હોય છે, એ જ રીતે ભારત દેશનું મહત્ત્વનું અંગ, ભારત દેશનો મહત્ત્વનો ઇતિહાસ અને ભારત દેશની, આધુનિક ભારત દેશની જે મહત્ત્વનો એક જે આપણો પુસ્તક છે, જે બંધારણ, જે 2 વર્ષ 11 મહિના 18 દિવસની અથાગ મહેનતથી સંવિધાનને તૈયાર કરવામાં આવ્યું છે, એ સંવિધાનના હેઠળ આજે કલમ કે જે વિનુદાદાએ કીધું કે પેન, જે પત્રકાર છે, પત્રકારની પેનની કિંમત સમજી શકે, વિદ્યાર્થી સમજી શકે એ કલમની પૂજા. કારણ કે ભારત દેશની અંદર અત્યારે ભારતીય બંધારણ આધારે જ્યારે ભારત દેશ ચાલતો હોય તો તે સમય દરમિયાન ભારત દેશના તમામ નાગરિકે બંધારણનો અભ્યાસ કરી, બંધારણ થકી ભારત દેશને શું મૂળભૂત અધિકાર મળેલા છે, બંધારણના અધિકાર મારફતે ભારત દેશ કઈ કયા શિખરો પર સર કરી રહ્યા છે એનું આજે મહત્ત્વનો કાર્યક્રમ છે. આ પદયાત્રા ગોત્રીથી નીકળી છે, સેવાસી સુધી પહોંચશે અને ત્યાં આગળ એક શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો છે અને બાળકો પાસેથી સંવિધાન વિશે, કલમ વિશે જાણવાનું, શીખવાનું મળશે અને તેના માધ્યમથી તમામ જગ્યાએ જાગૃતિ અભિયાન હેઠળ ફેલાય એવી અમારા આ કાર્યક્રમથી દરેકને શુભેચ્છા પાઠવી છે. આજે અમારે સંવિધાન પદયાત્રા એટલે કલમ પૂજા શૈક્ષણિક રીતે આપણે દરેક બાળકોને જો જાગૃત કરીને જાગૃતતા લાવી હોય તો એક શિક્ષણ છે અને અમારો મુદ્દો છે શિક્ષણ ઉપર અને શિક્ષણની અંદર વપરાતી કલમ અને કલમના આધારે અમે જે કંઈક રચવા માગી રહ્યા છીએ એ આજે કલમનું અમે ઘેર ઘેર લોકોને સંદેશો આપવા માગીએ છીએ. ઘરે ઘરે અમારું સંવિધાન હોવું જોઈએ એ કોન્સેપ્ટથી આજે અમારે ગોત્રી પ્રાથમિક શાળાથી સેવાસી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના ચોક સુધી પદયાત્રા જઈ રહી છે અને ત્યાં જયા પછી કલમ પૂજા એટલે કલમ બાળકોને કલમ આપવામાં આવશે, ત્યાં સંવિધાન આપવામાં આવશે અને બાળકોને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું છે. ત્યાં ચિત્ર સ્પર્ધા છે, અંદાજે તો 50થી 60 બાળકો ચિત્ર સ્પર્ધામાં છે, 12થી વધુ બાળકો વક્તૃત્વ સ્પર્ધામાં છે અને આના જજમેન્ટ માટે જે પેનનું મહત્ત્વ સમજે છે એવા એક પત્રકાર, જે પેનનું મહત્ત્વ સમજે છે એવા એક શિક્ષક, જે પેનનું મહત્ત્વ સમજે છે એવા એક એડવોકેટ, આવા અમે ચુનંદા મહાનુભાવોને આજે ચૂનીને એમનો જજમેન્ટ પણ અમે આજે સંવિધાન કરી રહ્યા છીએ. એટલે આપ જોઈ શકો છો અમારી સામે સાથે અમારી સાથે એડવોકેટ પણ છે અને અમારા એડવોકેટ પણ અમારા સંવિધાન ઉપર 2 મિનિટ આપને માહિતગાર કરશે.